નેક્સ્ટ આપણે હવે ધ્યાનમાં રાખવાનું છે એડ્સ. એડ્સ નું ફૂલ ફોર્મ એક્ઝામમાં પૂછાય છે. આપણને એવું લાગે કે આટલું ઈઝી? હા પૂછાય છે, બહુ બધી વખત પૂછાય છે. એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. એડ્સ નું ફૂલ ફોર્મ એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ છે અને એચઆઈવી નું ફૂલ ફોર્મ છે હ્યુમન ઇમ્યુનો વાયરસ. અહીંયા હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્ટ વાયરસ. એડ્સ નો અર્થ થાય કે વ્યક્તિને જીવનભર જરૂરી એવી રોગ પ્રતિકારક તંત્રની ત્રુટિ એટલે કે જન્મજાત રોગ નથી. સિન્ડ્રોમ એટલે લક્ષણોનો સમૂહ થાય. એડ્સ સૌપ્રથમ 1981 માં નોંધાયો હતો અને છેલ્લો લગભગ 25 વર્ષમાં આખી દુનિયામાં ફેલાયેલો છે. અત્યાર સુધી 25 મિલિયન લોકોનું મોત નીપજી ચૂક્યું છે. એડ્સ એક વાયરલ રોગ છે જે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ દ્વારા થાય. ડેફિશિયન્સી નો અર્થ થાય ઉણપ. એ લોકો શું કરશે તો કે આપણા રોગ પ્રતિકારક તંત્રની અંદર ઉણપ પેદા કરશે. એટલા માટે તમે જુઓ કે અત્યારે જે એડ્સના પેશન્ટ છે એ લોકોને તો કોરોના ટાઈમમાં બિલકુલ પરમિટેડ નથી હોતું કે આજુબાજુમાં બહાર જવું કે કોઈ પણ, કારણ કે એ લોકોની તો ઓલરેડી ઇમ્યુન સિસ્ટમ ડાઉન જ છે. એટલે આવા રોગો લાગવાના ચાન્સીસ છે એના વધી જતા હોય. જે આરએનએ જનીન સંકુલને આવરણ ધરાવતા રેટ્રોવાયરસ પ્રકારના વાયરસનો સમૂહનો સભ્ય છે. એક્ઝામમાં એક વખત આ પૂછાઈ ગયું છે કે એચઆઈવી નો વાયરસ કયા સમૂહનો વાયરસ છે તો કે એચઆઈવી જે છે તે રેટ્રોવાયરસ પ્રકારના વાયરસમાં સમાવેશ થઈ શકે. રેટ્રોવાયરસ. અહીંયા આપણે ધ્યાનમાં રાખી શકીએ કે સહાયક ટી કોષોના ઘટાડા દ્વારા તેનો આલેખ પણ કરી શકાય. તેને સ્લિમ ડિઝીઝ પણ કહેવાય છે. શું કામ તો કે જે કોઈ પણ વ્યક્તિને એડ્સ થાય છે એ વ્યક્તિનું શરીર ધોવાઈ જાય છે અને રોગની પરિસ્થિતિ એની અંદર વધારે જોવા મળે છે. સૌપ્રથમ સમલિંગીય નરમાં એટલાન્ટા યુએસએના ડિઝીઝ કંટ્રોલ કેન્દ્રમાં નોંધાયું હતું. આટલી બધી હિસ્ટ્રી આપણને પૂછાતી નથી પણ જસ્ટ નોલેજ માટે. ભારતમાં સૌપ્રથમ એડ્સનો કિસ્સો 1986 માં ચેન્નાઈમાં નોંધાયો હતો. વાયરસ વિવિધ રીતે નામાંકિત થયા છે. તેમાં HCLV3 હ્યુમન સેલ લ્યુકેમિયા વાયરસ 3, HTLV3 હ્યુમન ટી લિમ્ફોટ્રોફિક વાયરસ 3, LAV lymphadenopathy associated virus HIV1, most common in India 90 to 120 nanometer ની સાઇઝ ધરાવતો જે વાઇડલી ડિસ્ટ્રીબ્યુટેડ છે આખા વર્લ્ડ ની અંદર. મેઇન કયો છે HIV1, બધાને એ વધારે ખાસ જોવા મળે છે. HIV2 મોસ્ટ કોમન ઇન વેસ્ટ આફ્રિકા. તો ઇન્ડિયામાં કયો છે HIV1. તો આપણા માટે આ HIV1 યાદ રાખવો ઇમ્પોર્ટન્ટ છે. બાકીના બધા આપણે યાદ ન રાખીએ તો પણ એક વખત માટે ચાલે. રચના અને રોગકારક ક્ષમતા. એના વાયરસની રચના કેવી છે તો રેટ્રોવાયરસ લેન્ટીવાયરસ પ્રજાતિ અને રેટ્રોવાયરિડી કુળ. કઈ પ્રજાતિ છે? રેટ્રોવાયરિડી કુળ અને લેન્ટીવાયરસ પ્રજાતિ. કારણ કે જાતિ પ્રજાતિ આપણે ધ્યાનમાં રાખવી જરૂરી છે. તેનું કેન્દ્રસ્થ ભાગ સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ ના બે સમાન અણુ અને ઉત્સેચક રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ પ્રોટીએઝ અને ઇન્ટિગ્રેઝ કેન્દ્રસ્થ ભાગ ધરાવે છે. હવે અહીંયા આ ભાગને સમજવાનો છે આપણે કે એનો ઉત્સેચક છે તે શું ધરાવે છે? સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ. તમે બોર્ડમાં પણ ભણી ગયા છો. અને ઉત્સેચક આ ત્રણ શું કામ તો કે આપણે આપણા બોડીમાં જનરલી ડીએનએ માંથી શું બને છે? ડીએનએ માંથી આરએનએ બને છે અને આરએનએ માંથી શું બને છે? પ્રોટીન. બોર્ડમાં પણ આપણે આ વસ્તુ જોઈ ગયા છે. હા, તો અહીંયા ખરેખર ડીએનએ માંથી આરએનએ બને ને પ્રક્રિયાને ટ્રાન્સક્રિપ્શન કહેવાય. તો અહીંયા તો આની પાસે આરએનએ છે તો આપણા શરીરમાં એન્ટર થવા માટે એને શું બનાવવું પડશે? આરએનએ માંથી પહેલા ડીએનએ. પ્રક્રિયા કેવી થઈ? રિવર્સ થઈ. એટલા માટે ઉત્સેચક એનો એ જ પણ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ ઉત્સેચક. અને એ ઉત્સેચક છે એમાંથી રૂપાંતરિત પ્રોટીન અને એની સંખ્યા વધારવા માટે ઇન્ટિગ્રેઝ નામનો ઉત્સેચક ધરાવે છે. અંતસ્થ પ્રોટીન આવરણ P24 છે. આ એક કોલેજ લેવલે તમને જ્યારે આ વાયરસ ભણવાનું થશે ને ત્યારે આ બધી માહિતી આવશે તમને. અને બાહ્ય પ્રોટીન આવરણ છે P17. અંતસ્થ પ્રોટીન છે તે P24 અને બાહ્ય પ્રોટીન છે તે P17 ધરાવે છે. અહીંયા આપણે ધ્યાનમાં રાખીશું આવરણ લિપોપ્રોટીનનું બનેલું છે GP120 અને GP41. આ પણ આપણા માટે એટલું ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ છે પણ હાલ માટેનું ઇમ્પોર્ટન્ટ નથી. GP120 CD4 રિસેપ્ટરને પૂરક શૃંખલા ધરાવે છે. અહીંયા આ એક્ઝામમાં આપણને ન પૂછાય પણ તમારે સમજવા માટે આપણે એને સમજી લઈએ
કે વાયરસને આપણો કોષ જે છે એ કોઈ પણ આપણે તો ખબર છે કે ઉપરનું જે કોષરસ પટલ છે તે તો પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે, આ વાયરસને અંદર નહીં આવવા દેવો જોઈએ ને, તો શું થશે તો કે આ એનું CD4 રિસેપ્ટર છે એ જેવું આપણા કોષના સંપર્કમાં આવે આ રિસેપ્ટર આપણા કોષના રિસેપ્ટર જેવું બની જાય, એટલે આપણા કોષને શું લાગશે કે આ તો મારા બોડીનું જે રિસેપ્ટર છે એના જેવું જ છે, એટલે એને આરામથી એને એન્ટર થવા દેશે. એના માટે જવાબદાર કયું છે? CD4 રિસેપ્ટર. આ વાયરસનું બંધારણ તમે જોઈ શકો છો, હમણાં આપણે જોયું એમ કે આ જે મોટા છે તે GP120, આ જે એની નીચે આ નાના છે એના પટલની અંદર એ GP41, વચ્ચે આપણને આપણી જે ફ્લુઇડ મોઝેક મોડેલમાં હોય એવું જ લિપિડ બાયલેયર છે, અને અંદરના જે છે તે P17 રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઉત્સેચક અહીંયા આપણે ધ્યાનમાં રાખીએ, અને સિંગલ સ્ટ્રેન્ડેડ RNA એની સાથે ઇન્ટિગ્રેઝ ઉત્સેચક અને પ્રોટીએઝ. લાઈફ સાયકલ તમને ધ્યાનમાં હશે જ બોર્ડમાં જેમ આપણે ભણ્યા છે એ અકોર્ડિંગ. પ્રિટ્રોવાયરસ છે વાયરલ પ્રોટીન કોટ ધરાવે છે, પણ એ પ્રોટીન કોટ આપણું શરીર આપણા સેલ એને એન્ટર થવા દેશે નહીં. તો વાયરલ RNA છે તેની ઉપરનું જે કોટિંગ છે તે આપણા નોર્મલ સેલ ની સાથે સંપર્કમાં આવે એટલે તરત જ શું થશે તો કે તરત જ એવું થશે કે રિસેપ્ટર એને આપણા સેલ જેવું મેચ થઈ જશે, અને જેવું રિસેપ્ટર મેચ થાય એટલે કોષ છે એને એન્ટર થવા દેશે. કોને એન્ટર થવા દેશે? RNA ને. RNA અંદર એન્ટર થાય છે અને એ RNA આપણા DNA ની સાથે જોડાય. DNA ની સાથે જોડાય એટલે થશે શું તો કે આપણા DNA ની અંદર એન્ટર થઈ જાય. આપણું DNA એકમાંથી 2 DNA બને, એની સાથે સાથે વાયરસનું DNA પણ ડબલ થઈ જાય અને દરેકે દરેક કોષમાં એની સ્થિતિ સર્જાય, એટલે બધા જ કોષની રોગપ્રતિકારક શક્તિ છે તેને ડાઉન કરી નાખતું હોય. વ્યક્તિના શરીરમાં અંદર પ્રવેશ્યા પછી વાયરસ મેક્રોફેજમાં પ્રવેશે છે. પૂછાય સૌથી પહેલા ક્યાં પ્રવેશે તો વ્યક્તિના શરીરમાં, અને શરીરમાં પ્રવેશ્યા પછી મેક્રોફેજમાં. અને આ મેક્રોફેજ જો આપણે રોગપ્રતિકારક તંત્રમાં વાત કરી ગયા છે એમ કે આપણા શરીરના ફાઇટર સેલમાંનું એક છે, જ્યાં રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઉત્સેચકની મદદથી વાયરસનું RNA જનીન સંકુલ સ્વયંજનન પામી વાયરસના DNA નું નિર્માણ કરે. આ વાયરલ DNA યજમાનના DNA ના યજમાન કોષમાં સંકળાય અને ચેપગ્રસ્ત વાયરસના કારણે એ એના પોતાના કણો ઉત્પન્ન કરવા દોરે છે. મેક્રોફેજ સતત વાયરસ ઉત્પન્ન કરવાનું ચાલુ રાખે અને HIV ની ફેક્ટરી તરીકે વર્તે. પૂછા એક્ઝામમાં કે મેક્રોફેજ કે અથવા તો HIV ની ફેક્ટરી તરીકે કોણ ઓળખાય તો મેક્રોફેજ ઓળખાશે. HIV ની ફેક્ટરી તરીકે કોણ ઓળખાય? મેક્રોફેજ ઓળખાશે. તેની સાથે HIV સહાયક ટી નલિકામાં પ્રવેશે, ટી લસિકામાં કોષમાં પ્રવેશે, સ્વયંજનન પામે અને સંતતિ વાયરસ ઉત્પન્ન કરે. રુધિરમાં મુક્ત થયેલ સંતતિ વાયરસ બીજા સહાયક ટી લસિકા કોષ પર હુમલો કરશે. આનું પુનરાવર્તન થયા જ કરશે અને ચેપગ્રસ્ત વ્યક્તિના શરીરમાં સહાયક ટી લસિકા કોષોની સંખ્યામાં પ્રગતિશીલ ઘટાડા તરફ દોરી જાય. આ સમય દરમિયાન વ્યક્તિને તાવ, ઝાડા, વજનમાં ઘટાડા જેવા તબક્કામાંથી પસાર થવું પડે અને મેઇન તો રોગપ્રતિકારક તંત્ર એનું ડાઉન થઈ જતું હોય. આનું પુનરાવર્તન ચેપગ્રસ્ત વ્યક્તિના શરીરમાં સહાયક ટી લસિકા કોષોની સંખ્યામાં પ્રગતિશીલ ઘટાડા તરફ દોરે છે. આ સમય દરમિયાન વ્યક્તિને તાવ, ઝાડા, વજનમાં ઘટાડો જેવી લાક્ષણિકતા જોવા મળે છે. સહાયક ટી લસિકા કોષોની સંખ્યામાં ઘટાડાના લીધે વ્યક્તિને ચેપ લાગવાની શરૂઆત થાય. કોઈ બી સ્થિતિમાં કાબુમાં નહીં લઈ શકાય. ખાસ કરીને બેક્ટેરિયા, વાયરસ, ફૂગ અને ટોક્સોપ્લાઝમ જેવી પરોપજીવી દ્વારા થતા ચેપી જે રોગ છે એની અંદર મેઇન ટાર્ગેટ કરી દે અને રોગપ્રતિકારક ત્રુટિમાંથી પસાર થાય. આ પ્રકારના ચેપ સામે રક્ષણ મેળવવા એ વ્યક્તિ સક્ષમ રહેતો નથી. વહન કેવી રીતે થશે તો કે પ્રજનન માર્ગે એક કરતા વધારે મૈથુન સહભાગી ગણિકાઓ સજાતીયતા કે કૃત્રિમ વીર્યદાન, અને એમાં પણ જો ચકાસણી વગર કૃત્રિમ વીર્યદાન કરીને ડાયરેક્ટ જ સેરોગેસીની અંદર ઉપયોગમાં લઈ લેવામાં આવ્યો હોય તો એ કેસમાં એડ્સ જેવા રોગો થવાના ચાન્સીસ વધી જતા હોય. પિતૃઓ દ્વારા આરોગ્ય નિદાનયુક્ત રુધિર શરીર પર ટેટુ બનાવવા, ખુલ્લે ખરાબ રીતે જંતુમુક્ત કરેલા દાંત, શસ્ત્રક્રિયાના સાધનો વગેરે જેવી પ્રક્રિયા દ્વારા એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં આ જે રોગ છે તે ફેલાતો જોવા મળે છે. જરાયુના વહન દ્વારા માતાથી ગર્ભમાં વહન દ્વારા જરાયુ દ્વારા 33% જોવા મળે છે અને માતાથી નવજાત શિશુમાં જન્મ બાદ પણ વહન થતું જોવા મળે છે.
HIV નો ફેલાવો ખાસ કરીને કયા કયા કારણે થાય તો કે રોગી વ્યક્તિમાં જાતીય સંપર્ક દરમિયાન, ચેપગ્રસ્ત રુધિર કે રુધિરની બનાવટના ઉપયોગ દ્વારા, નશાકારક પદાર્થોમાં ઉપયોગમાં લેવાયેલી રુધિરની ચેપગ્રસ્ત નીડલનો ઉપયોગ કરવાથી, ચેપગ્રસ્ત માતામાંથી ગર્ભસ્થ જરાયુમાં. કેટલીક અણસમજણ પણ છે. એડ્સ એ અડકવાથી, ભૌતિક સંપર્કથી, ભેટવાથી, ચુંબનથી, ભોજન લેવાથી, હાથ મિલાવવાથી, મચ્છર કરડવાથી, ગળફાથી, છીંકથી કે એડ્સના દર્દીને જોવાથી થતો નથી. આમાં જે વ્યક્તિમાં વધુ એડ્સનો ભય છે, આવી વ્યક્તિમાં ચેપ વધુ મેદુન સહભાગી, નશાકારક પદાર્થો, રુધિરદાન, બાળક જે ચેપી માતાના ગર્ભમાંથી જરાયુ જન્મે તે નોંધનીય છે. એ HIV માત્ર શરીરના પ્રવાહી દ્વારા જ ફેલાઈ શકે. રોગકારકના શરીરમાં પ્રવેશથી લઈને તેના રોગયુક્ત લક્ષણો દેખાવાની શરૂઆત સુધીના સમયગાળાને સેવનકાળ કહેવાય. બની શકે કે એમાં 6 મહિના, 8 મહિના કે 1 મહિનાનો સમય પણ લાગી શકે. લેબોરેટરી દ્વારા ચકાસણી થયા બાદનો સમય વિન્ડો પીરિયડ કયો છે તો કે લેબોરેટરી ચકાસણી બાદ થયેલો જે સમય છે એને વિન્ડો પીરિયડ કહેવાય અને લક્ષણ દેખાવાની શરૂઆત થાય ત્યાં સુધીના સમયને સેવનકાળ કહેવાશે. તો લક્ષણો કેવા કેવા હોય? તો લક્ષણો વિહીન તબક્કો કયો છે તો હંમેશા HIV ચેપ અને લક્ષણો દેખાય ત્યાં સુધી એક સમયગાળો વચ્ચે જોવા મળે છે અને તે સમયગાળો મહિનાઓથી માંડી વર્ષો સુધીનો પણ હોઈ શકે. 5 થી અમુકમાં મહિનામાં ખબર પડી જાય, અમુકમાં 5 વર્ષે ખબર પડે, અમુકમાં 10 વર્ષે ખબર પડે. તો ડિપેન્ડ્સ કે આપણી રોગપ્રતિકારક શક્તિ કેટલી સ્ટ્રોંગ છે એના ઉપર આનો આધાર છે. 2 થી 12 અઠવાડિયા દરમિયાન એન્ટીબોડીનું સંકેન્દ્રણ ખૂબ ઓછું હોવાથી અલાઇઝા કસોટી નેગેટિવ મળે છે. યાદ રાખજો, એડ્સની ચકાસણી અલાઇઝા કસોટી થાય. ઇમ્યુન લિંક સોર્બન્ટ એસે, એન્ઝાઇમ ઇમ્યુનોલિંક સોર્બન્ટ એસે જેને કહેવાય. તો શરૂઆતી તબક્કે આપણને અલાઇઝા કસોટી નેગેટિવ મળે એટલે કે રિપોર્ટ નેગેટિવ છે એવું લાગે, પણ આ પીરિયડ વિન્ડો પીરિયડ કહેવાય છે. આ તબક્કે વાયરસની ક્રિયાશીલતા અને દર્દીની ચેપ ગ્રહણ ક્ષમતા, ચેપ ગ્રહણતા જે છે તે વધુ હોય. ચેપ ગ્રહણતા કેવી હોય? વધુ હોય. એડ્સ રિલેટેડ સંકુલ ખૂબ ઓછો. HIV ની બનાવટ, લસિકા ગ્રંથિમાં સોજો, સામાન્ય તાવ, ટૂંકા સમય માટે ઝાડા, વજનમાં ઘટાડો અને કફ. પૂર્ણ કક્ષાનો જે એડ્સ છે તેમાં દર્દી ખૂબ નબળી પ્રતિકારકતા, લસિકા અથવા CD4 ની સંખ્યામાં ઘટાડો. ઇન શોર્ટ કે અહીંયા આપણે એવું ધ્યાનમાં લઈ શકીએ કે રોગપ્રતિકારક કોષોના બધાની અંદર ઘટાડો. એમાં આપણા સિલેબસમાં ટી લસિકા કણ છે ત્યાં સુધીનું આપણે વાત યાદ રાખી શકીએ. ટ્યુબરક્યુલોસિસ, ક્ષય, માઇકોબેક્ટેરિયમ એવિયમ દ્વારા પણ એના લક્ષણો પણ બહુ સામાન્ય જોવા મળે એડ્સના વ્યક્તિમાં. ડ્રગ કેન્ડિડા એલ્બિકન્સ દ્વારા કેન્ડિડિયાસિસ મુખ અને નળીમાં જોવા મળે. ન્યુમોનોસાઇટિસ, કેરીની ફૂગ દ્વારા ન્યુમોનિયા જેવા લક્ષણો જોવા મળશે. ત્વચા અને લસિકા ગાંઠનું કેન્સર જેને કાપોસિસ સાર્કોમા કહેવામાં આવે છે અને ટોક્સોપ્લાઝમા ગોન્ડી જે પ્રજી દ્વારા એન્સેફેલાઇટિસ. આ બધા જે એટેક છે એ એડ્સના દર્દીમાં આપણને વધારે સામાન્ય રીતે જોવા મળે. સામાન્ય રીતે આ ચેપ છે તેની તકનીકી બાળમાં થઈ જાય અને તેની જાણ પ્રતિકારક તંત્ર નબળું પડતા નિદાન કઈ રીતે થાય? અલાઇઝા ટેસ્ટ, સ્ક્રીનિંગ ટેસ્ટ, એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે. લગભગ 5 થી 6 વખત આનું ફૂલ ફોર્મ નીટની એક્ઝામમાં પૂછાઈ ગયું છે. તો યાદ રાખવું, એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે. હા, સોલેન્ટ નહીં, સોર્બન્ટ એસે. તો ઘણી બધી વખત શું ઓપ્શન આપ્યો હોય? એબ્સોર્બન્ટ. તો આ ખોટું છે. સોર્બન્ટ એસે. પુષ્ટિકરણ કસોટી જેને વેસ્ટર્ન બ્લોટ કસોટી કહેવામાં આવે, જે દર્દીના સિરમમાં એન્ટીબોડીને તપાસે છે. વેસ્ટર્ન બ્લોટ કસોટી દર્દીના શરીરમાં એન્ટીબોડીને તપાસે. અલાઇઝા કસોટી એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે. અલાઇઝામાં આપણે ધ્યાનમાં રાખી શકીએ આલ્કલાઇન ફોસ્ફેટેઝ પેરોક્સિડેઝ ઉત્સેચક ઉપયોગમાં લેવામાં આવે છે અને એ ઉત્સેચક રંગ આપે છે. જ્યારે કોઈ વ્યક્તિના શરીરમાં જે એડ્સનું વાયરસ છે એ વાયરસ હોય તો આ ઉત્સેચક સાથે પ્રક્રિયા કરીને એ રંગ આપશે યલો, અને જો ટેસ્ટમાં આપણને યલો રંગ જોવા મળે તો સમજવાનું કે એ વ્યક્તિને એડ્સ છે. એલાઇઝા ઘણા બધા પ્રકારના રોગજન્ય જીવાણુ રોગ, એલર્જન્સ, અંતસ્રાવ વગેરેની તપાસ માટે નિદાનાત્મક તકનીક છે.
હ્યુમન કોરોનિક ગોનેડોટ્રોપિનનો મૂત્ર અથવા રુધિરમાં હાજરીની ચકાસણી દ્વારા ગર્ભસ્થ કસોટી દ્વારા પણ જાણી શકાય. એડ્સ અથવા HIV રોગ, એસટીડી અથવા જાતીય સંક્રમિત રોગ, થાઇરોઇડ રોગ, હેપેટાઇટિસ રોગ, રૂબેલા વાયરસ રોગ વગેરે દ્વારા અલાઇઝાની ચકાસણી જે છે એ આ બધા રોગો માટે ઉપયોગમાં લઈ શકાય. ઉપચાર. રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ અવરોધક ઝીરોયુડિન અને સ્ટેવુડિન અને DDI ડાયડોક્સિમિડિન રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઉત્સેચકને અવરોધવા માટે આ વ્યક્તિને આ 3 ટેબ્લેટ આપી શકાય. સામાન્ય રીતે આપણે વાત કરી શકીએ કે એનું રિવર્સ ટ્રાન્સક્રિપ્શન અટકી જાય તો વાયરસનું આપણા શરીરમાં કોઈ અસર જ નથી થવાની. પ્રોટીઓઝ અવરોધક પ્રોટીનનું રૂપાંતરણ નહીં થવા દે તો રિટોનાવીર અને નોલ્ફિનાવીર અને સેક્સિનાવીર. આ સામાન્ય રીતે એક્ઝામમાં આપણને એટલું પૂછાતું નથી, પણ તો બહુ ટફ એક્ઝામનું પેપર કાઢવું હોય તો આપણને આ મેડિસિન એક્ઝામમાં પૂછાઈ શકે. ઇન્ટિગ્રેઝ અવરોધક રાલ્ટાગ્રાવિર અને એલ્ટીગ્રેવિર અને હાઈલી એક્ટિવ એન્ટી રિટ્રોવાયરલ થેરાપી. આ કોકટેલ ટ્રીટમેન્ટ બંને રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ ઇન્હિબિટર અને પ્રોટીન ઇન્હિબિટર બંનેનો સમાવેશ બંને સાથે કરે. આથી એને નામ આપવામાં આવે છે હાર્ટ અને હાઈલી એક્ટિવ એન્ટી રિટ્રોવાયરલ થેરાપી. આ ઉપચાર આંશિક રીતે જ અસરકારક છે, જે ફક્ત દર્દીનું જીવન લંબાવી શકે પરંતુ મૃત્યુ રોકી શકે નહીં. વાયરસને દૂર ન કરી શકાય, એની અસર અવરોધી શકાય એવું આપણે કહી શકીએ. સાવચેતી. એડ્સનું કોઈ નિવારણ ન હોવાથી સાવચેતી શ્રેષ્ઠ વિકલ્પ છે. વધારામાં એચઆઈવીનો ચેપ સામાન્ય રીતે સચેત વ્યવહાર સ્વરૂપને કારણે થાય છે. ન્યુમોનિયા અથવા તો ટાઇફોઇડની માફક અજાણતાથી થતું નથી. અલબત્ત રુધિરાદાન પામતા દર્દી અને નવજાતોમાં વગેરેમાં નબળી દેખરેખને કારણે પણ ચેપ લાગે છે અને અવગણના એકમાત્ર બહાનું મળે છે. આ સાચું કહ્યું છે કે અવગણનાને કારણે વ્યક્તિ મૃત્યુને ભેટે છે. આપણા દેશમાં રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ સંસ્થા NCO એક્ઝામમાં પૂછાય છે. NACO અને બીજા બિન સરકારી સંસ્થા NGO વગેરે લોકોને એડ્સ માટે શિક્ષિત કરવા ઘણું કાર્ય કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એચઆઈવીનું ચેપગ્રસ્ત પ્રસારણ રોકવા ઘણા બધા કાર્યક્રમો શરૂ કર્યા છે. રુધિરને એચઆઈવી મુક્ત રાખવા સાર્વજનિક અને ખાનગી અસ્પતાલ ચિકિત્સાલયમાં ફક્ત ડિસ્પોઝેબલ નીડલ, સિરિંજનો ઉપયોગ, કોન્ડોમની વહેંચણી, ડ્રગ એબ્યુઝનું નિયંત્રણ, સુરક્ષિત મૈથુન, શંકાસ્પદ વ્યક્તિમાં નિયમિત તપાસ વગેરે કદમ એચઆઈવી માટે લેવામાં આવે છે. એચઆઈવીથી ચેપ અથવા તો એડ્સ હોવો વગેરે છુપાવવાની બાબત નથી. તેને કારણે ઘણા બધા વ્યક્તિને પણ ચેપ લાગી શકે છે. એટલે જે કોઈ પણ વ્યક્તિને આ તકલીફ હોય તો એ વ્યક્તિએ સામેથી જ ડોક્ટર પાસે જવું જોઈએ. એડ્સથી ચેપગ્રસ્ત વ્યક્તિઓની સાંત્વના અને મદદ જરૂરી છે. જો સમાન એક સમસ્યા તરીકે કાર્યવાહી ન આપો તો રોગ પ્રસાર થવાની તકનીકો ઘણી બધી વધી જતી હોય તેવી એક વ્યાધિ છે જે સમાજ અને તબીબ એકઠા થઈને સુલઝાવી શકે, જેથી રોગોનો પ્રસાર અવરોધી શકાય. There are a number of ways whereby HIV can penetrate through blood vessels to reach its target population. It shows two different entities, both HIV and its main target cell, which is the CD4 lymphocyte. The virus has an outer layer, and the outer layer, as you see, contains a number of spikes. These spikes include the major glycoproteins of the virus that are responsible for direct interaction with the cell surface. You can also see the matrix core, which exists in the symmetrical shape of an icosahedron. You can see that structure of HIV is very, very complex. There is a lipid membrane, and from that lipid membrane you can see that the spikes protrude outward. These include the surface glycoprotein, which is GP120, as well as a transmembrane glycoprotein that is termed GP41. The matrix core, the capsid protein, and the nucleocapsid protein all underlie the outer layer of the virus. And finally, in the inner core, you see that there are two strands of viral RNA which are associated with three of the enzymes that are essential for virus replication. These are the integrase, the protease, and the reverse transcriptase. This attachment stage clearly indicates how the GP120 is about to bind to its CD4 receptor. In fact, we know that there are other receptors
as well that can be involved with HIV entry into target cells. We term these other receptors the co-receptors, and there are actually two of those. One of these is termed CCR5, and the other is termed CXCR4. And these are responsible, actually, for the entry of viruses into lymphocytes and macrophages, respectively. This is the process of co-receptor binding following the interaction of GP120 to the CD4 receptor, which is the major receptor for viral entry and penetration. And this binding event that involves GP120 to CD4 actually changes the shape of the GP120, and now this results in the exposure of a portion of the transmembrane glycoprotein GP41. And so GP41 is important in bringing the HIV virus much closer to the target cell, resulting ultimately in the fusion of the viral envelope together with the fusion of the cell membrane, and this then is essential in viral entry. The transformational change can take place within GP41 as a precursor event in this fusion process. It is essential to point out, therefore, that each of GP120, the CD4 receptor, the CCR5 or CXCR4 receptor, and GP41 are all essential elements in the process of viral entry into target cells. This is the actual fusion process whereby the outer surface of HIV, notably its envelope, can fuse with the CD4 cell membrane. And you can see that one of the consequences of this is the entry of the matrix core of the virus into the host cell cytoplasm. The matrix core can actually become uncoated, and this will result in the disintegration of this core and the release of the capsid inside the cytoplasm together with the genome of the virus, that means the viral RNA, as well as associated enzymes, which can now go to work to initiate the process of viral replication within the host cell. This viral RNA is now exposed in the host cell together with the enzymes, and the two coded viral RNA strands that represent the genetic makeup of the virus can now couple together with the reverse transcriptase enzyme. And in addition to this, the integrase enzyme and the protease enzyme of the virus are also released into the cytoplasm. At the same time, the viral nucleocapsid protein will begin to disintegrate at this stage, and this results in the exposure of naked strands of viral RNA. These naked strands of RNA will now undergo conversion into viral DNA, and this is a process that is mediated by the viral reverse transcriptase enzyme. This is an extremely important step in the viral life cycle because this is the point at which the drugs that block reverse transcription can begin to take effect. It is the formation of a first strand of HIV DNA, and this results then from the reverse transcriptase enzyme being able to move along the viral RNA and read its sequence. And in the process, what we have is the assembly of a copy of viral DNA. As this takes place, the viral RNA actually becomes disintegrated by a different portion of the reverse transcriptase molecule than that which is involved in the copying of the genetic information for viral RNA into DNA. It shows the formation of the second strand of viral DNA. And this means that as the first DNA strand is completed, it now actually serves as a template or basis on which to copy a second strand of viral DNA. And this second strand of viral DNA that is made is actually complementary to the first strand that was made. This is likewise an essential step in viral replication, and this step as well can actually be inhibited by the reverse transcriptase inhibitors. The entry of the viral DNA into the nucleus is a very important process in the viral life cycle, and you can see the double-stranded HIV DNA migrating into the nucleus of the host cell. This is followed by the process which is termed integration. This process is mediated by yet another viral enzyme termed integrase, and what this enzyme does is actually to slice through the DNA of the host cell,
permitting the viral DNA to be inserted at a variety of sites in the viral DNA of the host cell. And unfortunately, once this happens, it is fair to say that the cell has been infected for life. This is the transcription of HIV genomic RNA. What happens now is that the DNA which has been integrated is now called a provirus and can now be used to generate genomic RNA, which can serve as messenger RNA for the synthesis of viral proteins. In fact, the provirus of the DNA, as represented by viral DNA, may remain dormant over very long periods until the cell becomes activated. This, alas, is one of the most difficult issues that we have to contend with in terms of trying to deal with the HIV infection. Because once a cell has been infected by HIV, it is infected for life. This is the transcription of the viral messenger RNA, which is made from the proviral DNA. And as we said before, the viral messenger RNA is essential for viral protein synthesis. And you can see the construction of a number of different messenger RNA molecules of several different types. It now shows the migration of the viral RNA and of messenger RNA out from the nucleus back into the cytoplasm. And it is in the cytoplasm that we actually have the formation of viral proteins. This is how viral proteins actually get made in view of the fact that ribosomes can move along viral messenger RNA molecules, and the formation of viral proteins will then ensue as a consequence of the juxtaposition of these viral messenger RNA molecules together with the ribosomes. And now, a very important event in the viral life cycle, notably, the viral proteins, as they are made, are actually first produced as precursor proteins that are not themselves active in any real sense. In other words, these precursor proteins are not actually able to function within the viral life cycle to give rise to finished virus products. What is required, rather, in order to get a virus that will be infectious, in order to reinitiate a new cycle of infection, is that the viral protease enzyme actually cuts these long precursor proteins or polypeptide chains into smaller individual subunits. And this process, in fact, continues even after new virus particles have formed and have budded off from the host cell. The process of viral assembly shows how the viral matrix will form to envelope the various protein segments and two strands of viral RNA. This is the stage at which the viral envelope glycoprotein complex that consists of GP120 and GP41 actually gets inserted into the host cell membrane. This stage reveals the very important process of budding, whereby an immature virus particle will bud out from the host cell membrane. The process of viral protein cleavage by the protease enzyme is a part of viral maturation and will continue even after the budding has actually taken place. The last step in the virus life cycle is the maturation of new virus. The newly mature virus particle is now infectious and contains the various components associated with ability of the virus to initiate a new infection event. The new infection event will, by definition, involve the ability of this newly made virus particle to attach to a new, previously non-infected cell. And of course, this will require that each of the capsid core, the two nucleocapsid proteins, the two strands of viral RNA, two molecules of reverse transcriptase, two integrase molecules, and two protease molecules all be part of this newly assembled virus particle in order that a new cycle of virus replication can be reinitiated.